ફેરવાણી રવિ સાહેબને બોલાવી તે દિન ઉપદેશ કર્યો અને ઉપદેશ જેમ છે યથાર્થ એને સમજાણું. તે દિવસની આ વાત કરે છે. સખી એટલે એમના ગુરુભાઈની હારે વાત કરે છે. ફોજદાર હતા એ ગયા એકવાર સરકારના, પણ દાસી બની ગયા, સખી બની ગયા. પહેલો દિવસ હતો એનો ઉપદેશનો. આપણે પણ આ દિવસ ગણીએ ને એટલે એના ઉપર મહાપુરુષે ભજન બોલ્યા છે. સખી એટલે એમના ગુરુભાઈ સાંભળ કરું તો નહીં વાતડી. મેં દાડો અનુપમ એટલે દિવસ એવો અનુપમ કે જેની કોઈ વાત ન થાય એવો મેં દાડો એ દિવસ અનુપમ દીઠ્યો. સદગુરુએ મને શબ્દ સુનાવ્યો, સાંભળતા લાગ્યો બહુ મીઠો. 52 અક્ષર છે એમ કયો એવો શબ્દ, એવું મીઠું લાગે એવો શબ્દ છે. સત શબ્દ કીધો, કોઈ સોહી શબ્દ કીધો. 52 અક્ષર 12 શબ્દ છે. સખી એક શબ્દ ગુરુદેવ કા કાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિત એનો વેદય નો પામે પાર. એવો શબ્દ સુનાયો, સાંભળતા લાગ્યો મીઠો. સખી સાંભળ કરું તને વાતડી. ભાંગી ગઈ મારી બધી ઉર્મી. પરમાત્માને મેળવવા માટેની એટલી બધી તાલાવેલી, એટલી બધી ઉર્મી હતી કે તમામ ભાંગી ગઈ. ભાંગી ગઈ મારી સર્વે ઉર્મીને પરમાત્મા જોયા સરીખા. આજ નેનેથી નિરખ્યા નાથને મટી ગઈ આશા ને તૃષ્ણા. સખી સાંભળ ખરું. હવે જો આપણને કંઈક દ્રષ્ટિમાં આવ્યું હોય તો ખ્યાલમાં આવે. અણી અગર પર એક છે હેડો રમતા રામા, નિષ્ઠી નિરખીલો નેનમાં સદગુરુ ઉભા તમારી હામાં. પરમાત્મા ક્યાંય બહાર જતવા જવું પડે એવું નથી. મહાત્મા હાવ નજીકમાં કીધું કે બોલે દીધો નથી. ભાણ કહે એ જ ભગવાન, પણ 4 કહનું આકરું આંખનો વાળે કાન. આમ 2 કિલોમીટર કાન નજીકમાં છે એમ હાવ પરમાત્મા નજીક. આ મહાત્મા હવે આ રવિ સાહેબને જયારે એક દિવસ સમજાણો એ પરમાત્મા જણાને એની વાત કરે છે. ભાંગી ગઈ સર્વે ઉર્મી પરમાત્મા જોયા સરીખા. આજ નેનેથી નિરખ્યા નાથને હવે મટી ગઈ આશા ને તૃષ્ણા. હવે કેવા છે એનું વર્ણન કર્યું. ઊંચું જોઉં તો અસમાનમાં, હેરી જોઉં તો હેઠા. સોહમ ઝળકી રહ્યો સૂનમાં, અને જાગી દો તો તખત પર બેઠા. સખી સાંભળ કરું આથડી, દાડો અનુપમ દીઠ્યો. હવે જોવાનું હોય તો આ બોલવાની સાથે જ આપણી સુરતા એને લાગે, ન તો ખાલી વાતમાં રહી જોવામાં. પણ જો ખ્યાલમાં વસ્તુ આવી ગઈ હોય તો તરત ખ્યાલમાં આવે, જોવામાં આવે કે શેનું આત્માનું વર્ણન કરે. પછી કે હવે હું સાધના શું કરું. ઘણાને એમ થાય કે આ લોકો હવે આ સમજણમાં આવ્યો કે કાંઈ માનતા નથી. માનતા નથી એવું નથી. પછી જેને સમજાઈ જાય છે, ખ્યાલમાં આવી જાય છે પરમાત્મા જગમાં જગાની કોઈ જહાં ઈશ્વર ન હોય. પગથી માથા સુધીમાં કોઈ જગ્યા એવી નથી જ્યાં પરમાત્મા ન હોય. એમ આખા વિશ્વની અંદર એનું દર્શન થયા પછી આ કથણી મથણી છૂટી ગઈ. કેના ગામ બી ખોજન હારો આપે, ખોવાણું આપે બેનું અદવે. પારો ગળીને પાણી થઈ ગયો હતો એમ જો ઠરી. બરફનો ગાંગડો હતો, ઓગળીને પાણી ભેગો પાણી ભળી ગયો. હવે કથણી મથણી લાગે, મહેનત બધી કરતા હતા પરમાત્માને મળવાની. એ દોડધામ મટી જાય. જો જેમ છે એમ તત્વો દ્રષ્ટિમાં આવી જાય તો એને હવે આ દોડધામ નથી. એ સોફા મહેતમાં બધા વાણી બોલ્યા છે કે એને આજે દીકરી નાની નાની હોય ત્યાં સુધી ઢીંગલે પૂથી રમે. પછી પૌણી ગાડામાં બે તેની બહાર ન કાકા લેતી જાય બે ત્યાં રમવા થાય કોકની આપી. હવે આ બધી બહારની જેટલી ક્રિયાઓ બધી મહાત્માઓ વર્ણન કર્યું છે એ બધી ઢીંગલા પોતીની રમત એવું છે. જેને પરમાત્માનો જન્મ આવી ગયા છે નેનુમાં નિરખું ભરપૂર દલડેથી કરુની દૂર. પરમાત્મા એવા મહાત્માઓને જોવામાં આવીએ જેને આ સાધનાઓ બધી છૂટી જાય. એટલે એને કીધું કે હવે હું શું કરું સાધના. વાલો મારો સુરતા એ સંદાણા. જ્યાં તમારી સુરતા લાગે આગળ પાછળ જ્યાં જોયું ને તારા સિવાય દેખાયું નથી. આગળ પાછળ જ્યાં જોયું ને વાલો મારો વચને બંધાણા. આ રવિ સાહેબને કેવું છે. પછી એને શું રજૂઆત કરી. પર લૌકિક દાખલા લીધા દ્રષ્ટાંતો સમજાવવા માટે. પરણેલી તીવને વિનવે કુંવારી શું જાણે કંથ કેવો.
એટલે જેને પરમાત્માનો કઈ અનુભવ થયો, પરમાત્મા જેને મળ્યા છે એને આ વાતની ખબર હોય. કુંવારી એટલે જેને આનો ખ્યાલ જ નથી કાંઈ, એને આનો ખ્યાલ શું આવે? પરણેલી પિયુને વિનવે કુંવારી શું જાણે કંથ કેવો, કુંવારી તો રમે ઢીંગલે પોતીએ ગઈ મેરમને શું માણે. પછી વાત કરી, પણ આપણા પિયુની આ વાતડી કોઈ ન કહેવાય, શું વાંધો એનો? અને માને કોઈ ન માને એટલે ન કહેવાય. આપણા પિયુની વાતડી કોઈની આગળ ન કહેવાય. હા, કોઈ એવા પ્રેમી પ્રગટ બતાવે પૃથ્વી તો તેને લોસનિયા લઈ રહી. તો પરમાત્માના ઘરની વાત છે, એની આડો કોઈ પડદો નથી. પડદો આપણી આડો એટલે દેખાતું નથી. રવિરામ બોલ્યા, આ એનું જ ભજન છે. રવિરામ બોલ્યા, પડદા ખોલ્યા. ને ગુલામ ઘર કો આ સરખાની આશા ન કરતા, સરખો નહીં રે હરખો. એટલે એને ખ્યાલમાં આવ્યો એટલે વાત કરી કે આ વાત કોઈને કહેવાય એવી નથી, કારણ કે કોઈ માનવામાં ન આવે અને કાંઈ જરૂરી નથી. આ કોઈ એવા પ્રેમી મળે, એના પ્રેમને પૂજે, હાથ વાળાને જ આ માર્ગ ભૂજે. ગુરુ બાળકના વચન ભૂજે ને આવી દિલની વાતો કોને દઈએ દૂધે? બીજે ક્યાં વાતો કરી આગળ? સામે પ્રેમીઓ હોય કાંઈક વાતને સમજીએ કે તો વાત કરવી બરાબર છે. અગર એને ખ્યાલમાં ન આવે ગમે એટલી વાત કરો તો શું કામ? છેલ્લે એમ કીધું, માન મૂકીને આવ્યા મેદાન. પીવું મેળાના હોય પારખ્યા. શું પારખ્યા હોય? એની કાયા કઈ બતાવે. લૌકિક દાખલા લીધા. દીકરી ઘેરે 20-22 વર્ષ 90 દીકરા જેમ રહેતી હોય, લગ્ન થયા પછી શરીરના તમામ અવયવ મર્યાદાની અંદર આવી જાય. એમ જેને સદગુરુ કયો, પરમાત્મા કયો, એ મળ્યા હોય કેમ હોય? અરસપરસ અંગ હોઈ રહ્યા. એને ખલકમાં કોણ ખોળે? એને કોણ અંદર ઉતરીને ખોળી દો? આને પરમાત્મા. અને ખબર પડી જાય અહીંયા આવી ન ખબર પડે. આ ધનબેન ઘેરે પૈસા વાળા છે કહેવાનું ન હોય. એમ જેને જેને પરમાત્માનો અનુભવ થયો છે. ભક્તિ કરે પાતાળમાં પ્રગટ હોય આકાશ, ડાબી દુબી નોરે કસ્તુરી વાસ. એવું ન પડે, ખ્યાલમાં જ આવી જાય. જોઈ ત્યાં ખ્યાલમાં આવી જાય ના આમાં કાંઈ નો ખ્યાલ હોય, આમાં કાંક છે તો ખરું એમ. પણ બધું આ ક્યારે માન મૂકીને આવ્યા મેદાનમાં. એની સંપત નોરે સાની, પ્રેમ સખી રવિરામ કહે હું મને મન ભાવી. પરમાત્માને ક્યારે આપણે ગમી એવા થાય? એ કે હવે હું થઈ આવ્યો. એ પરમાત્માનું હવે એને વર્ણન કર્યું કે આજ મારા આંગણામાં રમે સૌદ લોકનું સ્વામી. આ ગોકુળમાં લીલા કરી પૂર્ણ પદવી પામે. આજે સાંજે આપણે 5-6 વાગે ગોકુળ ખડું થઈ ગયું. એ ગોકુળ કઈ ઓલું નહીં. આ ગોકુળ હોત કીધું સરી. આ ગોકુળમાં લીલા કરી હવે હું પૂર્ણ પદવી પામી. આજ મારે આંગણે આ આંગણામાં રમે આ સૌદ લોકના સ્વામી. આ ગોકુળમાં લીલા કરી હવે પૂર્ણ પદવી પામી. હવે એ વાત કરે છે કે એની પાછળ મેં કેટલી મહેનત કરી છતાં ભેગું ન થયો. જોગી મુનિ જોતા ફરે નાવે તપસી યોગીની ધ્યાને. ઘટ આ પ્રગટ રમી રહ્યો મહાવાક્ય નિશાને. મોટા મોટા મચ્છી મરી ગયા. મીરાબેન કીધું મોટા મોટા જોગી મુનિ જોતા ફરે નાવે તપસી યોગીની ધ્યાને. ઘટ ને પ્રગટ એટલે એને કેમ ધ્યાનમાં ન આવ્યું કે એમ બેહી ગયા સરનામાં. જોગી જતી તપસી સંન્યાસી રહ્યા ધ્યાનમાં ધારી. આ મીઠા ફળ કોઈના હાથમાં ન આવ્યા. ગયા હૈયા હારી. આ તો નિર્ગુણ કી ગતિ ન્યારી. આને સમજો તો સુખ હારી. સંતો નિર્ગુણ કી ગતિ ન્યારી. જોગી મુનિ કે જોતા ફરે નાવે તપસી યોગીની ધ્યાને. અથવા ઘટ ને જો આ પ્રગટ રમી રહ્યો મહાવાક્ય નિશાને. આ પરમાત્માને મેળવવા માટે મેં કેટલી મહેનત કરી રવિ સાહેબ હું તમને કહું. ગંગાજીમાં મેં મંજન કરી, તરવેણીમાં નાય, દાન પુન તો મેં બહુ કર્યા. સગવડતા વાળો માણસ વ્યાજ વટાવવાનું કામ કરતા. દાન પુન મેં બહુ કર્યા. નિરખવા ત્રિભુવન રાય, પણ છતાંય દેખવા મનો આવ્યા. ગોકુળ જોયા, મથુરા જોયા, જગન્નાથ